फ्रेंड्स वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स अपनी गुजरातीओनी ओळख कही शकाय एवा मस्त मस्त एकदम सॉफ्ट ढोकळा आज बनावा जई रही छूं। पण आ ढोकळा बनाववामां मैं क्यांय चोखानो उपयोग नथी कर्यो ना रવાનો उपयोग कर्यो छे अने ते छतां पण एकदम सॉफ्ट लांबा समय सुधी रहे। अने आ जे लोट जे हूँ बनाववानी छूं ए घरे ज बनाववानी छूं। ए प्रीमिक्स छे, तमे एकथी वधारे रेसिपीमां एनो यूज करी शकशो। तो चलो આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી બહુ જ ઇઝી છે। તો ચલો આપણે રેસીપી માટે કિચનમાં જઈએ। તો એના માટે સૌથી પહેલાં તમારે ગેસ ઉપર તાંસણું મૂકી અને એક વાડકી આ ચણાની દાળ છે, દરેક દાળને મેં કપડાથી લૂસીને સાફ કરી છે। હવે એને 3-4 મિનિટ શેકવાની। પછી અડદની દાળમાં 1 ચમચી મેથીના દાણા ઉમેરી અને એને પણ તમારે 3 થી 4 મિનિટ શેકી લેવાની છે, એટલે દાણા પણ અંદર શેકાઈ જશે। એને કાઢી લેવાની। પછી એમાં આપણે મસૂરની દાળ ઉમેરીશું અને મસૂરની દાળ પણ અડધી વાડકી છે। દરેકનો મેઝરમેન્ટ હું ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ, એને પણ તમારે શેકી લેવાની। અને હવે છેલ્લે છે અડધી વાડકી મગની મોગર દાળ, બસ એને પણ 3-4 મિનિટ શેકી લેવાની। હવે દરેક દાળને અલગ અલગ એટલે શેકવાની કે સાઇઝ પ્રમાણે શેકાતા ઓછો વધતો સમય લાગે। જો આપણી 4 દાળ શેકાઈ ગઈ છે, જો તમારી પાસે તુવેરની દાળ કોરી હોય ને તો તમે એ પણ લઈ શકો છો। હવે દરેક દાળને આવી રીતે કોર્સલી તમારે મિક્સરમાં દરદરું પીસી લેવાનું છે અને એને ચાળણીથી આવી રીતે ચાળી લેવાનું છે। આ આપણે પ્રીમિક્સ બનાવવાના છે, એટલે આપણે બધી જ દાળ શેકી છે કે સહેજ પણ મોઇશ્ચર હોય તો જતું રહે અને આ તમે લાંબો સમય સુધી આ પ્રીમિક્સને સાચવી શકો। બધી જ દાળને આવી રીતે પીસી અને તમારે ચાળી લેવાની છે। फ्रेंड्स अपनी बधी दाळ हवे આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી। હવે એમાં આપણે 1 વાડકી જેટલા પૌવા નાખવાના છે। પૌવાથી એની સોફ્ટનેસ સરસ આવશે, એટલે પૌવા પણ તમારે મિક્સરમાં આવી રીતે એનો પાવડર કરી અને એને ચાળવાની જરૂર નથી, ડાયરેક્ટ તમારે ઉમેરી દેવાની। આ તમારું પ્રીમિક્સ રેડી થયું। તમારે એમાં મીઠું કે મસાલો નાખવો હોય, હળદર ને મીઠું નાખવું હોય તો નાખી શકો, પણ આ મેં નથી નાખ્યું કારણ કે હું એકથી વધારે રેસીપીમાં આ લોટ યુઝ કરવાની છું। બસ હવે એને તમે ડબ્બામાં ભરી રાખો। આ 1 વાડકી જેટલું ખાટું દહીં છે, એને તો ફેંટી પણ લેવાય, પણ મિક્સરનો જાર હતો એટલે મેં અંદર પીસી લીધું છે। હવે એક બાઉલમાં 2 કપ મેં આ પ્રીમિક્સ લીધું છે અને એમાં જે પેલું આપણે ખાટું દહીં જેટલું ખાટું હશે ને એટલે આપણા ઢોકળા સરસ બનશે। એટલે લગભગ 2 દિવસ જૂનું દહીં લેજો, થોડું ખાટું વધારે હોય। અને હવે પછી આપણે જે પાણી ઉમેરીશું ને એ હસેકું પાણી છે, ઠંડુ નથી ઉમેરવાનું અને ખીરું હાર્ડ નથી રાખવાનું, સોફ્ટ જ એટલે કે ઢીલું રાખવાનું છે। બસ એને તમારે પાણી અને દહીંથી આવી રીતે સરસ ખીરું, આપણે જેવું ઢોકળાનું ખીરું બનાવતા હોય ને એવું જ તમારે બેટર રેડી કરી દેવાનું છે। આ ટાઈમે જ આપણે એમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરી દેવાના છે અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું, એટલે આપણું એક મસ્ત બેટર રેડી થઈ જશે। હવે આ બેટરને આપણે 30 મિનિટ સુધી રેસ્ટ આપવાના છે, તો એને ઢાંકી અને સાઈડ ઉપર રહેવા દઈએ। ઢોકળા આપણે 2 જાતના બનાવવાના છે, વેજ અને સાદા। તો વેજ માટે આ કેપ્સિકમ છે, ગાજર છે, કોબીજ છે અને મકાઈ દાણા છે, એ બધાને તમારે આવી રીતે આ કટરમાં ઝીણું ક્રશ કરી લેવાના છે। જો એકદમ આવું સરસ થઈ જાય ને બસ હવે મિક્સર જારમાં તમારે આદું, લસણ અને લીલા મરચાં, જે તમારા ટેસ્ટ પ્રમાણે તીખું લસણ તમને ગમતું હોય હવે એને પણ સાઈડ પર કાઢી લો। હવે 30 મિનિટ થઈ ગઈ છે, જુઓ આપણું બેટર એકદમ સરસ સોફ્ટ અને થોડું ફર્મેન્ટ પણ થઈ ગયું છે। બસ હવે તમારે એને 1 મિનિટ માટે ફરી હલાવી લેવાનું છે બરાબર। હવે મીઠું, અજમો સ્વાદ પ્રમાણે નાખવાનું, થોડીક હિંગ નાખવાની અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ। આ તેલ તમારા ઢોકળાને લાંબો સમય સુધી સોફ્ટ રાખશે। હવે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી અને બરાબર હલાવી લેવાનું છે। હવે આ બેટરના 2 પાર્ટ પાડવાના છે, એક આપણે વેજ ઢોકળા બનાવવાના છે, એક સાદા। તો સૌથી પહેલાં આપણે સાદા ઢોકળા બનાવવાના છે। તો અડધું બેટર મેં બાઉલમાં રાખ્યું હતું, એમાં 1 ચમચી જેટલો ઈનો અને સહેજ પાણી, બસ એ ઉમેરી અને આપણે બરાબર હલાવી અને આ ગ્રીસ કરેલી થાળીમાં તમારે મૂકી દેવાનું છે। મેં ત્યાં સુધી ઢોકળિયું પણ રેડી કરી દીધું છે, સ્ટીમર, એટલે એ પણ જો એકદમ વરાળ નીકળતું થઈ ગયું છે, એમાં થાળી મૂકી દેવાની છે। એની પર લાલ મરચું અને થોડા ધાણા ભભરાઈ અને એને 10 થી 12 મિનિટ સ્ટીમ થવા દેવાનું। તમારી થાળીમાં બેટર જેટલી થિકનેસ હોય ને એ પ્રમાણે વધતો ઓછો ટાઈમ લાગે સ્ટીમ થવામાં। મારી 12 મિનિટ લાગી હતી, જો એકદમ કમ્પ્લીટ સ્ટીમ થઈ ગયા છે। હવે એને કાઢી લઈએ। હવે એ ઠંડા પડે ને ત્યાં સુધી આપણે વેજ ઢોકળા બનાવ્યા હતા, બધું વેજીટેબલ્સ બાકીના ખીરામાં ઉમેરી અને થોડુંક પાણી અને ઈનો ઉમેરી દેવાનો છે। થોડુંક કન્સિસ્ટન્સી સેટ કરવા મેં પાણી ઉમેર્યું હતું। હવે ઈનો ઉમેરી અને 1 ચમચી જેટલું પાણી ઉમેરી
અને આખું બેટર રેડી કરી અને ફરી તમારે ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી અને એને પણ સ્ટીમ કરવા મૂકવાનું છે. એની પર પણ આપણે લાલ મરચું અને ધાણા ભભરાવાના છે. હવે મારી પાસે સ્ટીમરમાં એ થાળી નથી રહેતી અને મારી ઢોકળાની એક જ થાળી છે, એટલે મેં આ જુગાડ કર્યો કે નીચે લાકડાની સ્ટીક મૂકીને એની ઉપર થાળી મૂકી છે. બસ એને પણ મેં 12 થી 15 મિનિટ બાફી લેવાના છે. હવે જે આપણી પહેલી થાળી એ ઠંડી થઈ ગઈ છે એને તેલ લગાવી દીધું. હવે જો હું કાપું છું એના ઉપરથી તમને ખબર પડે કે ઢોકળા કેટલા સોફ્ટ બન્યા છે. ના ચોખા કે ના રવો, એ સિવાય પણ આટલા સરસ ઢોકળાને એકદમ હેલ્ધી વર્ઝન કહી શકાય ઢોકળાનું. તો તમે આ રીતે ચોક્કસથી બનાવજો. બસ હવે એને આપણે વઘાર પણ કરવાના છે. જો હું તમને બતાવું, ઢોકળા એકદમ સોફ્ટ અને સરસ બન્યા છે. તો તમે આ રીતે ચોક્કસથી બનાવજો. જુઓ કેટલા સોફ્ટ છે આપણા ઢોકળા. ચલો આપણે એને વઘાર પણ કરી દઈએ. તો એના માટે મેં એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને એમાં ગાર્નિશિંગ માટે મેં 2 આખા લાલ મરચાં તળી અને કાઢી લીધા. હવે એમાં 2 ચમચી જેટલી રાઈ, થોડાક લીલા મરચાં અને એક નાની અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી અને એને 1 મિનિટ સાંતળી લીધું. પછી એમાં 1/4 કપ જેટલું મેં પાણી ઉમેરી, 2 ચમચી ખાંડ અને અડધી ચમચી મીઠું. ખાંડ ઓપ્શનલ છે પણ મીઠું જરૂરી પાણીના ભાગનું. બસ એ ઉકળી જાય એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો અને ગરમ જ વઘાર તમારે તાંસળામાં જે તમારા ઢોકળા છે એની પર રેડી અને બરાબર હલાવી લેવાનું. તમારે આ ના કરવું હોય તો આપણે જેવી રીતે વઘારીએ છીએ એવી રીતે પણ થાય, પણ આ ઇઝી મેથડ છે. હવે આપણા વેજ ઢોકળા પણ થઈ ગયા છે. તો ચલો એને પણ કાઢી લઈએ. હવે ઢોકળા સાથે સર્વ કરવા લસણની ચટણી બનાવવાની છે. તો આ 1 ચમચી તેલમાં મેં કાશ્મીરી લાલ મરચું 1 ચમચી નાખ્યું અને આપણી જે સૂકી લસણની ચટણી હોય છે ને આપણે ઘરમાં, એમાં થોડું પાણી ઉમેરી અને લિક્વિડ કરી અને એને આવી રીતે મેં બનાવી છે અને બહુ સરસ ઇન્સ્ટન્ટ ચટણી બની જાય છે. તો જો આપણી ચટણી પણ રેડી થઈ ગઈ. આપણા ઢોકળાની થાળી પણ ઠંડી પડી ગઈ. જુઓ આ થાળી પણ કેટલી સરસ એકદમ સોફ્ટ બની છે ને. તો તમે આ ઇઝી મેથડથી ઢોકળા જરૂરથી બનાવજો અને આ પ્રીમિક્સને તમે ઘણા જ લાંબો સમય સુધી સ્ટોર કરી શકશો અને એમાંથી તમે સેવ ખમણી પણ બનશે, સુરતી લોચો પણ બનશે, ખમણ પણ બનશે. તો ફ્રેન્ડ્સ આ પ્રીમિક્સ તમે ચોક્કસથી રેડી કરીને રાખજો. તો જ્યારે તમને જરૂર હોય તો ઇન્સ્ટન્ટ બ્રેકફાસ્ટ તમે હેલ્ધી રેડી કરી શકશો. જુઓ ફ્રેન્ડ્સ, મેં ઢોકળા સર્વ પણ કરી દીધા છે અને એની સાથે મેં ગ્રીન ચટણી આપણી જે રેગ્યુલર હોય છે એ અને લસણની ચટણી સર્વ કરી છે. ફ્રેન્ડ્સ તો આ ઇઝી મેથડવાળા અને પ્રીમિક્સવાળા ઢોકળા તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ જુઓ લસણની ચટણી સાથે ઢોકળા કેટલા સરસ લાગે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપીને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.